સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરમાં હિંમતનગર કેળવણી મંડળના નિયામકની ચૂંટણીના પરિણામ બાદ આજે હિંમત હાઈસ્કૂલમાં ચૂંટાયેલા સભ્યોની પ્રથમ કારોબારી બેઠક મળી હતી, જેમાં કેળવણી મંડળના નવા પ્રમુખ તરીકે હેમંતભાઈ મહેતાની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ત્યારબાદ મંડળના સભ્યો અને ટેકેદારોને નવા પ્રમુખ સહિત આખી બોડીને ફૂલછડી આપી શુભેચ્છાઓ પાઠવી હતી. હિંમતનગર કેળવણી મંડળના નવા નિયામક મંડળની ચૂંટણીનું મતદાન ડિસેમ્બર માસમાં હિંમત હાઈસ્કૂલમાં યોજાયું હતું. ત્યારબાદ મોડી રાત્રે પરિણામ જાહેર થયું હતું. દિવાળી બાદ હિંમતનગરમાં હિંમત હાઈસ્કૂલના સભાખંડમાં ચૂંટાયેલા 21 સભ્યોની કારોબારી કાર્યકારી પ્રમુખ ગોપાલસિંહ રાઠોડ અધ્યક્ષતામાં બેઠક શરૂ થઈ હતી, જેમાં ચર્ચા વિચારણા કર્યા બાદ બેઠકમાં સર્વાનુમતે કેળવણી મંડળના પ્રમુખ તરીકે પ્રમુખ હેમંતભાઈ જયંતિલાલ મહેતા, ઉપપ્રમુખ તરીકે ડૉક્ટર યશવંતભાઈ વી પટેલ અને હિરેનભાઈ એનગોર, મંત્રી તરીકે જીતેન્દ્રભાઈ નારાભાઈ પટેલ, સહમંત્રી પરાગભાઈ પી દોશી અને ખજાનચી પંકજભાઈ પી પટેલને વરણી કરવામાં આવી હતી. હિંમતનગરના કેળવણી મંડળના નવા પ્રમુખ સહિત બોડીની જાહેરાત થયા બાદ મંડળના સભ્યો, સંસ્થાના આચાર્ય સહિત મિત્રો અને ટેકેદારોએ ફૂલછડી આપીને શુભેચ્છાઓ આપી હતી. હિંમતનગર કેળવણી મંડળની આગામી બેઠક ઉત્તરાયણ બાદ મળશે. જોકે હિંમતનગરની હિંમત હાઈસ્કૂલમાં આજે નવા ચૂંટાયેલા કારોબારી સભ્યોની બેઠક યોજાઈ હતી, જેમાં સર્વાનુમતે પ્રમુખ સહિત નવા હોદ્દેદારોની સર્વાનુમતે વરણી થઈ હતી. 11થી વધુ સંસ્થાઓ કેળવણી મંડળ સંચાલિત છે અને આગામી દિવસોમાં સૌને સાથે રાખીને સંસ્થાનો વિકાસ કરવામાં આવશે. જીલ રાવલ, જેડેસ ટીવી, સાબરકાંઠા. ઓકે, આવવાની છે. આજરોજ હિંમતનગર કેળવણી મંડળની 21 કારોબારીની સભ્યોની મિટિંગ હતી, જેમાં દરેક હોદ્દેદારોની વરણી થઈ અને દરેકને 6 પોસ્ટો પ્રમાણે દરેકને પોસ્ટો આપવામાં આવ્યા, હોદ્દેદારો નિમવામાં આવ્યા છે. અને આ સંસ્થા લગભગ 11-12 સંસ્થાઓ ચલાવે છે અને આગળ ઉપર આનું જે કંઈ વિકાસ થશે તે બધાને સાથે રાખીને કરવામાં આવશે.